ઘૂંટણો તકલીફ હોય ચાલવાની. રાત્રે સોઈ તો આમ ઊંચી તો આમ હલી જાય ને દુઃખ તો બહુ હતું એટલે. અને પલાઠી વાળી બેસાતો નહીં પણ પલોઠી વાળો પેલો ડર પડ્યો ને એટલે નતા. હવે પલાઠી વાળા છે બરોબર હે બરાબર છે. પેલું જ રાખજો. ઢીલું મૂકી દો કાકા શરીર લૂઝ તો મિત્રો આપણી સાથે અત્યારે વાલજી કાકા છે, જેઓ પણ બહુ દૂરથી આવે છે અને એમને પણ ખૂબ તકલીફ હતી. આપણે પૂછીએ શું તકલીફ હતી કાકા તમને? મને છે ઘૂંટણો તકલીફ હોય ચાલવાની. રાત્રે સોઈ તો આમ ઊંચી તો આમ હલી જાય ને દુઃખ તો બહુ હતું એટલે. અને પલાઠી વાળી બેસાતો નહીં પણ પલોઠી વાળો પેલો ડર પડ્યો ને એટલે નતા. હવે પલાઠી વાળા છે બરોબર હે બરાબર છે. પણ પેલા હા વળાતી જ નહોતી. હા એવું થાય છે. સારું પગ વળતો જ નહોતો તમારો. હા અરે સારું છે. સરસ. તમે ક્યાંથી આવો કાકા? આમ કચ્છના પણ અમે લંડન રહી છે. લંડન રહ્યો. લંડન છે આમ કચ્છના. સરસ. રેડી ને આમ સારું લાગ્યું ને? સારું લાગ્યું. ખૂબ ખૂબ આભાર કાકા. હા ભલે જય શ્રી કૃષ્ણ.